Hello everyone, I'm Dr. Mohal Banker, Interventional Radiology from BnG Vascular Hospital. આજે આપણે વાત કરીએ કે શું ઘૂંટણનો સાંધો બદલવાનો જે ઓપરેશન આવે છે જેને ટોટલ ની રિપ્લેસમેન્ટ સર્જરી કહેવાય છે એનો બીજો કોઈ ઓલ્ટરનેટિવ છે કે નહીં. ઘણા બધા પેશન્ટ્સ અમારી ઓપીડીમાં આવતા હોય છે અને કહેતા હોય કે સાહેબ ગમે થાય મારે મારો કુદરતી સાંધો તો બદલવો નથી. કોઈએ જોયું હોય છે કે એમના પડોશમાં, એમના નેબરહુડમાં કે એમના રિલેટિવમાં કોઈએ ની રિપ્લેસમેન્ટની સર્જરી કરાવી હોય સક્સેસફુલ નથી થઈ હોતી, ઉપરથી વધારે હેરાન થતા હોય છે. ઓપરેશન પહેલા 10 ડગલા ચાલતા હોય અને ઓપરેશન કર્યા પછી 5 ડગલા ચાલતા થઈ જાય. સો આ બધાને કારણે જે આપણે બીજાના રિઝલ્ટ જ્યારે નથી જોતા એને કારણે એ લોકોને એક નેગેટિવ માઇન્ડસેટ ક્રિએટ થાય. અને એ વખતે જ્યારે પેશન્ટ અમને પૂછે છે કે તમારી પાસે કોઈ ઓલ્ટરનેટિવ છે કે નહીં, તો યસ ડેફિનેટલી ની રિપ્લેસમેન્ટ સર્જરીનો એક ઓલ્ટરનેટિવ છે, ધેટ્સ કોલ્ડ જાપાનીઝ ટેકનિક જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન, જેની અંદર કોઈ પણ જાતના ટાંકા, કટ કે તમારો કુદરતી સાંધો બદલવાનું કશું જ આવતું નથી. જેમ આપણે હાર્ટની એન્જિયોગ્રાફી કરીએ છીએ એવી જ રીતે ઘૂંટણની એન્જિયોગ્રાફી કરીએ છીએ. અને ઘૂંટણની એન્જિયોગ્રાફી કરીને બેઝિકલી આર્થરાઇટિસની પ્રોસેસ આપણે અંદર અટકાવી દઈએ છીએ. ઇન્ફ્લેમેશન અટકી જાય, આર્થરાઇટિસ અટકી જાય એટલે પેશન્ટ્સના ની જોઈન્ટમાંથી પેઇન ઓછું થઈ જાય. અને પેઇન ઓછું થઈ જાય બેઝિકલી ની રિપ્લેસમેન્ટ કરાવીએ છીએ શેના માટે? દુખાવા માટે. અને જો દુખાવો તમારો જતો રહે કે દુખાવો ઓછો થઈ જાય તો અલ્ટિમેટલી ની રિપ્લેસમેન્ટની સર્જરી કરવાની જરૂર પડતી નથી. સો જેનિક્યુલર આર્ટરી એમ્બોલાઇઝેશન ઇઝ વન ઓફ ધ ઓલ્ટરનેટિવ ટેકનિક ફોર ની રિપ્લેસમેન્ટ સર્જરી. જો તમારે તમારો ઘૂંટણનો સાંધો બચાવવો હોય કોઈ પણ જાતના ઓપરેશનથી તો તમે આ ટેકનિક કરાવી શકો. આના માટેની કોઈ પણ વિશેષ માહિતી જોઈતી હોય તો ડુ આસ્ક અસ ઓલ ધ એની ક્વેશ્ચન. We would be very happy to answer your question. Thank you so much.